धोरण 8 विषय सामाजिक विज्ञान आपणे 5-7 आधुनिक भारत में कला 5-7 आधुनिक भारत में कला आपणे आगळना वीडियो में पाठ्यपुस्तक पाना नंबर 45 સુધી આપણે અભ્યાસ કરી ચૂક્યા હતા. આપણે પાના નંબર 45 પર ચિત્રકલા આપણે પહેલાં જોયું હતું. ચિત્રકલા એક નંબરના પોઈન્ટ પર જોયું હતું ચિત્રકલા. આધુનિક ભારતમાં ચિત્રકલા વિશે આપણે માહિતી મેળવી હતી અને સેકન્ડ નંબરનો પોઈન્ટ જોયો હતો આપણે ચિત્રકલાનો અભ્યાસ. બીજા નંબરનો પોઈન્ટ આપણે જોતા હતા ચિત્રકલાનો અભ્યાસ. આપણે ચિત્રકલાના અભ્યાસ વિશે માહિતી મેળવતા હતા. તો પાઠ્યપુસ્તક પાના નંબર 45 સુધી આપણે માહિતી મેળવી. હવે આજે આપણે આ વિડીયો દ્વારા પાઠ્યપુસ્તક પાના નંબર 46 પાઠ્યપુસ્તક પાના નંબર 46 ઈસવીસન 1750 પછીના ભારતમાં અંગ્રેજો અને ભારતીયો એક અર્ધ પાશ્ચાત્ય શૈલીની ચિત્રકલા વિકસાવી હતી. અંગ્રેજો અને ભારતીયોએ ઈસવીસન 1750 પછી એક અર્ધ પાશ્ચાત્ય શિક્ષણ શૈલ ચિત્રકલા વિકસાવી હતી. શેખ જિયાઉદ્દીન લેડીમે માટે કરેલ પક્ષી અધ્યયનના ચિત્રો અને ગુલામ અલી ખાએ, વિલિયમ વેઝર અને કર્નલ સ્કિનર માટે કરેલ વ્યક્તિગત ચિત્રોથી આ શૈલીનો વિકાસ થયો. શેખ જિયાઉદ્દીન લેડી ઇમે માટે કરેલા પક્ષી અધ્યયનના ચિત્રો અને ગુલામ અલી ખાએ વિલિયમ ફેઝર કર્નલ સ્કિનર માટે વ્યક્તિગત ચિત્રોથી આ શૈલીનો વિકાસ થયો હતો. ચિત્રકલા ક્ષેત્રે ટોચનું નામ ત્રાવણકોરના મહાન ચિત્રકાર રાજા રવિ વર્માનું ગણી શકાય. ચિત્રકલા ક્ષેત્રની અંદર ટોચ પર ત્રાવણકોરના મહાન ચિત્રકાર રાજા રવિ વર્માનું નામ ગણાવી શકાય. રાજા રવિ વર્મા ચિત્રકલાના ટોચ પર રાજા રવિ વર્માનું નામ ગણી શકાય. ક્યાંના છે? ત્રાવણકોરના. તેમણે ભારતીય પૌરાણિક અને સામાજિક વિષયના ઉત્કૃષ્ટ તેલ ચિત્રો બનાવ્યા છે. રાજા રવિ વર્માએ પૌરાણિક અને સામાજિક તેલ ચિત્રો બનાવ્યા છે, જેમાં દેવી સરસ્વતીનું ચિત્ર વિખ્યાત થયું છે. ભારતમાં 19મી સદીમાં પુનઃજાગૃતિના સમયે કલા ક્ષેત્રે ખૂબ જ વિકાસ થયો. કલા ક્ષેત્રે ભારતની અંદર ક્યારે વિકાસ થયો હતો? 19મી સદીમાં. મુંબઈમાં ઈસવીસન 1858માં સર જેજે સ્કૂલ ઓફ આર્ટ, તો ઈસવીસન 1990માં વડોદરામાં કલાભવનની સ્થાપના થઈ. કલાભવનની સ્થાપના ક્યારે થઈ? તો મુંબઈની અંદર 1858માં સર જે જે
सर जे जे स्कूल ऑफ आर्ट, सर जे जे स्कूल ऑफ आर्ट में मुंबई की अंदर कला भवन की स्थापना ईस्वी सन 1858 में सर जे जे स्कूल ऑफ आर्ट में थई हती। अने बीजा नंबर पर 1990 में वडोदरा में, 1990 में वडोदरा में कला भवन की स्थापना क्यारे अने क्या थई हती? कला भवन की स्थापना मुंबई में 1858 में सर जे जे स्कूल ऑफ आर्ट में, ईस्वी सन 1990 में वडोदरा में कला भवन की स्थापना थई हती। ईस्वी सन 1901 में स्थपायेला शांति निकेतन कलाना उत्तम नमूनाओं सर्जन थयुं। 1901 में शांति निकेतन कलानू, 1901 में शांति निकेतन, 1901 शांति निकेतन। अने 1948 में फ्रांसिस न्यूटन सुजाना नेतृत्व में एच एच रजा एस के बागरे एक प्रगति कलाकार संघनी स्थापना करी। कलाकार संघनी स्थापना कोणे अने क्यारे करी हती? तो 1948 में फ्रांसिस न्यूटन सुजन नेतृत्व में एच एस रजा अने एस के बाकरे कलाकार संघनी स्थापना करी हती। भारत में मजबूत आधुनिक चित्रकला की प्रस्तुति करी। ईस्वी सन 1950 में कोलकाता और मुंबई चित्रशालाओं की स्थापना करवामां आवी। ईस्वी सन 1950 में चित्रशालानी स्थापना क्या करवामां आवी हती? तो कोलकाता अने मुंबई चित्रशालानी स्थापना क्यारे करवामां आवी हती अने क्या करवामां आवी हती? तो चित्रकलानी स्थापना 1950 में कोलकाता अने मुंबई में करवामां आवी हती। चेन्नई में पण केसीएल पाणीकर अने देवीप्रसाद रॉय चौधरी मद्रास स्कूल ऑफ आर्ट नी रचना करी। मद्रास स्कूल ऑफ आर्ट नी शुरुआत कोणे करी हती? तो क्या थई हती? चेन्नई में कोणे करी हती? तो के सी एस पाणीकरे मद्रास स्कूल ऑफ आर्ट नी शुरुआत चेन्नई में केसीएस पाणीकरे करी हती। अने देवीप्रसाद रॉय चौधरी अने बीजा कोण हता? केसीएस पाणीकर अने देवीप्रसाद चौधरीए करी हती। कलाना विकास माटे स्वतंत्र भारतमां नेशनल गैलरी ऑफ मॉडर्न आर्ट अगत्यनुं स्थान धरावे छे, जेमां आधुनिक भारतीय चित्रोनो विशाळ संग्रह छे। आधुनिक भारतीय विशाळ चित्रोनो संग्रह सेमां छे? तो नेशनल गैलरी ऑफ मॉडर्न आर्ट। आधुनिक
भारतीय चित्रनो संग्रह क्या आवेलो छे? तो नेशनल गैलरी ऑफ मॉडर्न आर्ट, नेशनल गैलरी ऑफ मॉडर्न आर्ट में आवेलो छे। आधुनिक भारतीय चित्रनो संग्रह नेशनल गैलरी ऑफ मॉडर्न आर्ट में आवेलो छे। हवे आपणे अहींया सुधी शुं जोयुं? चित्रकलानो इतिहास जोयो। आपणे अहींया सुधी शुं जोयुं? चित्रकलानो इतिहास। हवे आपणे ત્રીજા નંબર ઉપર શું જોવાનું છે? પદ્ધતિ। પદ્ધતિ કેવી હોય તે આપણે પહેલો નંબર જોયો હતો ચિત્રકલા, બીજો નંબર જોયો હતો ચિત્રકલાનો અભ્યાસ, અને હવે આપણે ત્રીજો નંબર જોઈશું પદ્ધતિ। આધુનિક ભારતમાં પદ્ધતિ કેવી હતી તે ત્રીજા નંબર પર જોશું પદ્ધતિ। હવે આપણે પદ્ધતિ વિશે માહિતી મેળવીએ। ભારતીય ચિત્રશૈલીમાં મુખ્યત્વે ગુફા ચિત્રશૈલી, જેમાં આદિમાનવે દોરેલા ચિત્રનો તથા ઈસવીસનની 9મી સદી સુધીના અજંતા ઇલોરા જેવી ગુફાઓમાં ચિત્રનો સમાવેશ થાય છે। આપણે ચિત્રશૈલીમાં શેનો સમાવેશ થાય છે? તો ગુફા ચિત્રશૈલીમાં, જેમાં આપણે આદિમાનવે દોરેલા ચિત્રોનો, કઈ સદીમાં? તો 9મી સદી સુધીના। કઈ ગુફા છે? તો અજંતા ઇલોરા, એમાં ચિત્રનો સમાવેશ થાય છે। બીજી શૈલીમાં, ભારતની ચિત્રશૈલીમાં અજંતા ઇલોરાના ગુફાઓમાં જે ચિત્ર દોરેલા છે આદિમાનવે, એનો સમાવેશ થાય છે। હવે આપણે બીજી શૈલીમાં શિલાચિત્રનો સમાવેશ થાય છે। પહેલી બીજી શૈલીમાં શેનો સમાવેશ થાય છે? શિલાચિત્રનો, જેમાં શિલાઓ પર ચિત્રાઓની ચિત્રોની પરંપરા જોવા મળે છે। શિલાઓ એટલે પથ્થર, જે પથ્થર ઉપર ચિત્ર દોરી કોતરણી કામ કરેલું હોય, તે પથ્થર ઉપર દોરવામાં આવેલા હોય તેને શિલાચિત્ર કહેવામાં આવે છે। તો બીજી શૈલીની અંદર, પહેલી શૈલીમાં શેનો સમાવેશ થતો હતો? અજંતા ઇલોરા ગુફામાં આવેલા ચિત્રોનો, અને બીજી શૈલીમાં શિલાચિત્રનો શેનો થાય છે? શિલાચિત્રનો સમાવેશ થાય છે। પહેલી શૈલીમાં અજંતા ઇલોરાની ગુફા પર જે આદિમાનવોએ ચિત્ર દોર્યા હતા તેનો સમાવેશ થાય છે, અને બીજી શૈલીમાં શિલાચિત્રનો સમાવેશ થાય છે, જેમાં શિલાઓ પર ચિત્રોની પરંપરાઓ જોવા મળે છે। કેટલીક પ્રાચીન ચિત્રશૈલીઓમાં હિન્દુ, બૌદ્ધ અને જૈન ચિત્રશૈલીનો સમાવેશ થાય છે, જેમાં જે તે ધર્મ ચિત્રશૈલીના કેન્દ્રસ્થાને હોય છે અને તે ચિત્રો ધર્મસ્થાનોની દિવાલો પર સુશોભિત કરવામાં આવ્યા હોય છે। ચિત્રોમાં કેન્દ્રમાં જે તે ધર્મના ધર્મગ્રંથો રહેલા હોય છે। ચિત્રો શેના હોય છે? પોતાના, જે તે કોઈ પણ ધર્મના ચિત્રો હોય છે, એમાં હિન્દુ, બૌદ્ધ અને જૈન ચિત્રશૈલીનો સમાવેશ થાય છે, અને ચિત્રો ધર્મસ્થાનોની દિવાલો પર આપણને જોવા મળે છે। ભારતના કેટલાક વિશિષ્ટ પ્રદેશોમાં ભીંત પર દોરાતા ચિત્રોની ભીંત ચિત્રશૈલી તેમજ તહેવારોના સમયે આંગણામાં કે ભોયતળીએ કરવામાં આવતી રંગોળી અથવા સુશોભન કલા પણ અગત્યની ચૈત્રીશીલો ગણાય છે। જે આપણે દિવાલ ભીંત એટલે દિવાલ પર જે ચિત્ર દોરેલા હોય છે તહેવારોમાં, તે આંગણાઓમાં જે આપણે રંગોથી રંગોળીઓ પૂરીએ છીએ, તે એ સુશોભન કલા પણ એક ચિત્રશૈલી જ ગણવામાં આવે છે। હિન્દુ ધર્મ, બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મની હસ્તપ્રત સામગ્રી કે પૂરક બનતા ચિત્રોની એક લઘુ ચિત્ર
कला शैली पण विकसित थई हती। તે હસ્તપ્રતોમાં અને ગ્રંથોમાં જોવા મળે છે। હવે આપણને આ સિવાય ચિત્રશૈલી બીજા શેની ઉપર જોવા મળે? આ સિવાય કાપડ પર પણ ચિત્રોની છાપ ઉપસાવી કાપડ ચિત્રશૈલીનો પણ સમાવેશ વિકાસ થયો છે। આ સિવાય શિલાઓ પર અને હવે કાપડ પર ચિત્રોની છાપ છપાવવાની અને કાપડ પર ચિત્રશૈલીનો પણ વિકાસ થયો છે। આપણે કાપડ પણ કાપડ પર જે છાપને છપાવીને જે ચિત્રો બનાવીને તેમાં ભરત ભરીએ છીએ અથવા રંગ પૂરીને ડિઝાઇનો કરીએ છીએ એ પણ ચિત્રશૈલીનો એક ભાગ છે। આધુનિક સમયમાં ઓઇલ પેઇન્ટિંગ, સ્પ્રે પેઇન્ટિંગ તેમજ કેનવાસ પેઇન્ટિંગ જેવી શૈલીઓ પણ વિકસી છે, જેમાં બહુરંગી પરિમાણીય જોવા મળે છે। બીજી કઈ કઈ આપણને આધુનિક સમયમાં અત્યારના સમયમાં આપણને જોવા મળે છે? ઓઇલ પેઇન્ટિંગ, સ્પ્રે પેઇન્ટિંગ અને કેનવાસ પેઇન્ટિંગ, આ બધી તમે પણ વિદ્યાર્થી મિત્રો આજુબાજુના આ સ્થાનો ઉપર જોયેલી હશે। હવે આપણે ત્રણ નંબર પદ્ધતિ જોઈએ, ચોથો નંબર આપણે જોઈએ વિભિન્ન ચિત્ર શૈલીઓ ચિત્ર કલાઓ વિભિન્ન ચિત્ર શૈલીઓ ચિત્રકલાઓ આપણે ચોથા નંબર ઉપર વિભિન્ન ચિત્ર શૈલીઓ જોઈએ। એક નંબર આપણે ચિત્રકલા જોયો હતો, બે નંબર ચિત્રકલા અને તેનો અભ્યાસ જોયો હતો, ત્રણ નંબર ઉપર આપણે પદ્ધતિ ઇતિહાસ અને ચોથા નંબર વિભિન્ન ચિત્ર શૈલીઓ આપણે જોઈએ, ચિત્રકલાઓ વિશે આપણે માહિતી મેળવીએ। ભારતની ચિત્રશૈલી સમયની સાથે બદલાતી રહે છે। ભારતની ચિત્રશૈલી જેમ સમય બદલાય છે એમ તેની સાથે ચિત્રશૈલી પણ બદલાય છે। મોટે ભાગે જુદા જુદા રાજવંશો એ શૈલીઓ સાથે જોડાયેલા છે। ભારતીય ચિત્રશૈલીને જે તે સમય અને પ્રાદેશિક સ્થાન પરથી ઓળખવામાં આવે છે। ભારતની ચિત્રશૈલી પોતાના પ્રદેશ પ્રાદેશિક સ્થાન પરથી આપણે ઓળખી શકાય છે કે આ ચિત્રશૈલી આ પ્રદેશની છે। આ ચિત્રશૈલીઓમાં કેટલીક અગત્યની ચિત્રશૈલીઓની આપણે ચર્ચા કરીશું। એમાં પહેલું છે એક નંબર વિભિન્ન ચિત્રશૈલીઓમાં એક નંબર પાલ શૈલી, પાલ હવે પાલ શૈલી વિશે આપણે માહિતી મેળવીએ। પાલ રાજાઓના આશ્રય તળે બંગાળ, બિહાર, નેપાળ અને તિબેટ સુધી વિસ્તરે ચિત્રશૈલીને પાલ શૈલીના નામે ઓળખવામાં આવે છે। હવે પાલ શૈલી, પાલ શૈલી નામે ક્યાં શું ઓળખવામાં આવે, પાલ શૈલી કોને કહેવામાં આવે? પાલ રાજાઓના આશ્રય તળે બંગાળ, બિહાર, નેપાળ અને તિબેટ સુધી વિસ્તરે ચિત્રશૈલીને આપણે પાલ શૈલીના નામે ઓળખવામાં આવે છે। આ ચિત્રશૈલીનો મુખ્ય વિષય મહાયાન બૌદ્ધ સંપ્રદાય રહ્યો છે। આ ચિત્રશૈલીનો મુખ્ય વિષય કયું છે? બૌદ્ધ સંપ્રદાય, બૌદ્ધ સંપ્રદાય। તેમાં જાતક કથાઓ અને બોધિસ્વના ચિત્રો હોય છે। પાલ શૈલીની અંદર જાતક કથાઓ અને બોધિસ્વના ચિત્રો હોય છે। આ શૈલીમાં ચિત્રોવાળી કેટલીક હિન્દુ હસ્તપ્રતો પણ મળી આવી છે। આ ચિત્ર પોથીની અંદર રચાયેલા હોય લઘુચિત્રો પ્રકારના હોય છે। પાલ શૈલીમાં ચિત્રનો પ્રકાર કેવો હોય છે? લઘુચિત્ર કેવો હોય છે? લઘુચિત્ર પ્રકારના હોય છે। હવે પાઠ્યપુસ્તક પાના નંબર 47 ઉપર આપણે બીજો નંબર જોઈએ, વિભિન્ન ચિત્રશૈલીમાં બીજો નંબર જોઈએ આપણે જૈન શૈલી, બીજો નંબર જોઈએ જૈન શૈલી વિશે આપણે માહિતી મેળવીએ। ગુજરાત, રાજસ્થાન અને માળવાના પ્રદેશોમાં 12મી સદીથી આ શૈલીનો વિકાસ થયો હતો। આ શૈલીનો વિકાસ
ક્યારે થયો? 12મી સદીમાં. અને કયા કયા? ગુજરાત, રાજસ્થાન અને માળવાના. જૈન શૈલીનો વિકાસ 12મી સદીમાં ગુજરાત, રાજસ્થાન અને માળવાના પ્રદેશમાં થયો હતો. તે તાડપત્રો અને હસ્તપ્રતો પર આ એક હલા લઘુ ચિત્રો છે. સેના પર આવતા હતા આ ચિત્રો? તાડપત્રો. અને બીજા? હસ્તપ્રતો પર. અને ચિત્રોનો પ્રકાર કેવો છે? લઘુ ચિત્ર. આ ચિત્રમાં મુખ્યત્વે જૈન ધર્મ કેન્દ્ર સ્થાન રહ્યો છે. મુખ્ય વિષય કયો હતો? મુખ્ય વિષય જૈન ધર્મ. જૈન શૈલીમાં મુખ્ય વિષય જૈન ધર્મ હતો. જૈન ધર્મના કલ્પસૂત્ર, કાલકાચાર્ય કથા, કથા સરિત સાગર વગેરે ગ્રંથોમાં આ શૈલીના લઘુચિત્રો મૂકવામાં આવ્યા છે. ગુજરાતમાં જૈન શૈલીના ચિત્રો વિશેષ મળ્યા હોય તેને ગુજરાત શૈલી પણ કહેવામાં આવે છે. ગુજરાતમાં જૈન શૈલીના ચિત્રો મળી આવવાથી તેને ગુજરાત શૈલી પણ કહેવામાં આવે છે. ગુજરાતમાં જૈન શૈલીના ચિત્રો મળી આવવાથી તેને ગુજરાત શૈલી પણ કહેવામાં આવે છે. આપણે એક નંબર જોયો વિભિન્ન ચિત્ર શૈલીઓમાં પાલ શૈલી, અને બીજો નંબર જોયો આપણે જૈન શૈલી. તો પાલ શૈલીની અંદર મુખ્ય વિષય હતો બૌદ્ધ સંપ્રદાય, ચિત્રનો પ્રકાર હતો લઘુચિત્ર, અને બીજો નંબર જોયો આપણે જૈન શૈલી. જૈન શૈલીનો વિકાસ ક્યારે થયો હતો? 12મી સદીમાં. ક્યાં થયો હતો? ગુજરાત, રાજસ્થાન અને માળવાના પ્રદેશમાં. અને એમાં તાળપ્રતો, હસ્તપ્રતો અને લઘુચિત્રો મુખ્ય વિષય હતા. એ મુખ્ય તાળપત્રો અને હસ્તપ્રતો પર દોરવામાં આવતા હતા, અને પ્રકાર હતો લઘુચિત્ર. મુખ્ય વિષય હતો જૈન ધર્મ. ગુજરાતમાં જૈન ચિત્રના જૈન શૈલી ચિત્રો મળી આવવાથી તેને ગુજરાત શૈલી પણ કહેવામાં આવે છે. આપણે વિભિન્ન પ્રકારમાં બે પ્રકાર જોયા. હવે આપણે ત્રીજો પ્રકાર છે રાજપૂત શૈલી. રાજપૂત શૈલી આપણે આવતા લેક્ચરમાં, આવતા વિડીયો દ્વારા આપણે આગળનો પાઠ પૂર્ણ કરીશું.